अगर बात करें सूरत ने तो सूरत जिला में दीपड़ा नो आतंक यथावत छे। मांडवीना उटेवा गामे दीपड़ाए कर्यो श्वाननो शिकार। गाममां आवेला सोनपोरी में शिकार करवामां आव्यो। शिकारनी समग्र घटना सीसीटीवी में कैद थई छे। दीपड़ाना आटाफेराथी स्थानिकोमां पण भयनो माहोल छे। स्थानिकोए वन विभागने आ अंगे जाण करता ज वन विभागे दीपड़ाने पकड़वा पांजरो मूक्यो छे। तो फरी एक वखत आदमखोर दीपड़ानो आतंक सूरतमां जोवा मळ्यो। मांडवीना उटेवामां दीपड़ो देखायो हतो अने दीपड़ाए श्वाननो स्वीकार कर्यो। आ समग्र घटना सीसीटीवी में पण कैद थई छे। तो दीपड़ाना आटाफेराथी रहीशोमां पण भयनो माहोल छे। स्थानिकोए आ अंगे वन विभागने पण जाण करी छे त्यारे वन विभागे दीपड़ाने पकड़वा माटे पांजरो पण गोठव्यो छे। तो आ सीसीटीवी पण सामे आव्या छे કે છુપી રીતે દીપડો આવે છે અને તે શ્વાન પર હુમલો કરે છે, એટલે ગામમાં પણ હાલ અત્યારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે। સંવાદદાતા કેતન પટેલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે। જી કેતન, ફરી એક વખત આદમખોર દીપડો જોવા મળ્યો છે, ગામ લોકોમાં ભયનો માહોલ, શું વધારે માહિતી? જી રોજ ચોક્કસ વાત તો સુરત જિલ્લાની અંદર આદમખોર દીપડાઓનો આતંક દર બીજે દિવસે જોવા મળી રહ્યો છે। ખાસ કરીને માંડવી તાલુકાની અંદર એક સઘન જંગલ હોય એ વિસ્તારની અંદર જે દીપડાઓના આટલા ભેરણ ધ્યાનમાં લઈ એક ઉટેવા ગામના એક સીસીટીવી ની અંદર પણ દીપડાના લટાર મારતા વિડીયો પણ કેમેરામાં કેદ થવા પામ્યા છે। તો આ જ માંડવી તાલુકાની અંદર છેલ્લા બે વર્ષની અંદર માનવ જાત ઉપર 6-7 જેટલા હુમલાઓ પણ આદમખોર દીપડાએ કર્યા હતા, પરંતુ સ્થાનિકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે અગમચેતીના ભાગરૂપે દીપડા આદમખોર દીપડાને પકડવા માટે હાલ પાંજરું મૂકીને કામગીરી શરૂ કરી છે। તો ગામજનોમાં પણ આજે એક દહેશત જોવા મળે છે કે દીપડાના આટા ભેરાથી ક્યાંક ખેત મજૂરો કે પશુપાલકોને પણ આ એક ભય સતાવી રહ્યો છે કે આદમખોર દીપડો ક્યારે હુમલો કરે કોઈ નક્કી નહીં એ બાબતનો। જી જી કેતન, સમગ્ર માહિતી બદલ આભાર। સુરતના માંડવીમાં કપિરાજનો આતંક સામે આવ્યો છે। અરેઠ ગામે કપિરાજનો હુમલો, મંદિરમાં બેસેલી મહિલા પર કપિરાજે હુમલો કર્યો હતો। કપિરાજને મહિલાના હાથમાં બચકું પણ ભર્યું હતું તો મહિલાના હાથે ઈજા પણ પહોંચી છે। કપિરાજનો આતંક સામે આવ્યો છે। મંદિરમાં મહિલા બેઠી હતી અને તે જ દરમિયાન મહિલા પર હુમલો કરવામાં આવ્યો। મહિલાના હાથ પર કપિરાજે બટકું પણ ભર્યું છે અને જેને લઈ મહિલાને હોસ્પિટલ પણ ખસેડવામાં આવી હતી। तो समाचार में हाल समय थयो छे विरामनो, परंतु जता पहला नजर टॉप 3 हेडलाइंस पर। આજથી વાતાવરણ બદલાશે અને કાલથી પડી શકે છે વરસાદી ઝાપટા, અંબાલાલ પટેલ ખેડૂતોને આપ્યા સારા સમાચાર। ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા બે દિવસ દમણમાં, જ્યારે મીરાસોલ રિસોર્ટમાં ભાજપ પંચાયતી રાજ પરિષદમાં આપશે હાજરી। વેરાવળમાં યુવકની વિકૃત માનસિકતાનો પર્દાફાશ, પડોશીના બાથરૂમમાં સ્પાય કેમેરો ગોઠવનાર સામે ફરિયાદ।